તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। આ વિડીયોમાં આપણે ઘન પદાર્થના રૂપાંતરણ પર આધારિત કેટલાક રસપ્રદ ઉદાહરણ જોઈશું। રામ એક 7 સેન્ટીમીટર આંતરિક વ્યાસવાળા પાઇપથી એક લંબચોરસ આકાર ખેતરની સિંચાઈ કરે છે, જેમાંથી 72 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડના પ્રવાહથી પાણી નીકળે છે। જો સિંચાઈ માટે 10 સેન્ટીમીટર પાણીની જરૂર પડે છે તથા ખેતરની સિંચાઈ માટે 30 મિનિટ લાગે છે, તો રામના ખેતરનું ક્ષેત્રફળ શું થશે? જાતે પ્રયત્ન કરવા માટે વિડીયોને રોકો અને પછી પોતાનો જવાબ મેળવો। આપણને ખબર છે પાઇપથી ખેતરમાં 30 મિનિટમાં પાણી ભરાઈ જાય છે, એટલા માટે આપણે કહી શકીએ છીએ કે પાઇપમાંથી 30 મિનિટમાંથી નીકળેલ પાણીનું ઘનફળ ખેતરમાં 30 મિનિટમાં ભરેલ પાણીના ઘનફળ બરાબર હશે। શું તમે જણાવી શકો છો કે પાઇપમાં 30 મિનિટમાં નીકળેલ પાણીનું ઘનફળ કેટલું હશે? આપણે જાણીએ છીએ પાઇપ એક નળાકાર છે, જેનો આંતરિક વ્યાસ આપણને 7 સેન્ટીમીટર આપેલ છે, જેનાથી આપણને ત્રિજ્યા 7/2 મળી જાય છે। પાઇપ દ્વારા નીકળેલ પાણીનું ઘનફળ શોધવા માટે આપણને લંબાઈની જરૂર પણ પડશે। થોડીવાર માટે માની લો કે પાણી એ ક્યારેય ન ખૂટવાવાળી પાઇપમાં વહે છે। પ્રશ્નમાં જણાવ્યું છે કે પાણીનો પ્રવાહ 72 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ છે તથા પાણી 1 સેકન્ડ 72 સેન્ટીમીટર અંતર કાપે છે, તો 30 મિનિટમાં પાણી દ્વારા કાપેલ અંતર 72 ગુણ્યા 60 ગુણ્યા 30 સેન્ટીમીટર હશે। હવે જો થોડા સમય માટે પાણીને રોકેલું માની લેવામાં આવે તો શું તમે આ પાણીનું ઘનફળ શોધી શકો છો? શાબાશ! આ સૂત્રની મદદથી આપણે આવું કરી શકીએ છીએ, જેમાં આરને પાઇપની ત્રિજ્યા તથા એચને 30 મિનિટમાં પાણી દ્વારા કાપેલ અંતરે મૂકીએ છીએ। જેનાથી આપણને 30 મિનિટમાં પાઇપમાંથી નીકળતા પાણીનું ઘનફળ મળી જાય છે। હવે આ પાણી ખેતરમાં ભર્યા પછી પાણીની ઊંચાઈ 10 સેન્ટીમીટર થઈ જાય છે, કારણ કે ખેતરમાં આવતા પાણીનું ઘનફળ પાઇપમાંથી નીકળેલ પાણીના ઘનફળ બરાબર છે। આપણે જાણીએ છીએ કે ખેતરમાં ભરેલ પાણીનું ઘનફળ ખેતરના ક્ષેત્રફળ અને પાણીની ઊંચાઈના ગુણાકાર બરાબર હશે। ખેતરનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે। પાણીની ઊંચાઈ પ્રશ્નથી આપણને 10 સેન્ટીમીટર ખબર છે તથા પાઇપમાંથી નીકળેલ પાણીનું ઘનફળ આપણે શોધી લીધેલ છે। બધા જ મૂલ્યો મૂકીને આગળ ઉકેલતા આપણને ખેતરનું ક્ષેત્રફળ મળી જાય છે। તેથી રામના ખેતરનું ક્ષેત્રફળ 49.896 ચોરસ મીટર છે। આશા છે કે તમને આ ઉદાહરણની સાથે એક ઘનાકારનું બીજા ઘનાકારમાં રૂપાંતર તથા દૈનિક જીવનમાં આનો ઉપયોગ કરવાનું સમજાઈ ગયું હશે।